वेलकम टू वन एंड ओनली 100% सक्सेस यूट्यूब चैनल। तो फ्रेंड्स, अमे यूट्यूब नी साथे साथे टेलिग्राम, फेसबुक अने व्हाट्सअप जेवी सोशल मीडिया उपर पण वर्क करीए छीए। तो आ बधाज नी लिंक नीचे डिस्क्रिप्शन में आपी छे, त्यां जईने तमे जॉइन करी शको। हेलो नमस्ते, केम छो मित्रों। आज आपणे वात करवानी छे एनसीईआरटी अने जीसीईआरटी नी टेक्स्टबुक आधारित जे सीरीज छे एने आगळ लई जवी छे। तो आनी पहलाना वीडियो तमे लोकोए न जोया होय तो ए अहींया तमने आई बटन में जोवा मळशे, त्यां जईने तमे जोई शको छो। मित्रों, आपणे लास्ट क्वेश्चन 175मो क्वेश्चन कंईक आवो जोयो हतो कि कई नदीओ जलमार्ग माटे उपयोगी नथी। तो दक्षिण भारतनी नदीओ मित्रों जलमार्ग माटे उपयोगी नथी, जेने आपणे डिटेलमां चर्चा करी हती। तो लास्ट प्रश्न आपणो आ हतो अने हवेथी शुरुआत करीए आपणा 176मां प्रश्नथी। तो कोलार सरोवर क्या राज्य में आवेलू छे, प्रश्न आवी गयो छे तमारी समक्ष। तो याद राखजो मित्रों, कोलार सरोवर क्या आवेलू छे, ए आंध्र प्रदेश में आवेलू छे। फरीवार, कोलार सरोवर क्या राज्य में आवेलू छे, कारण के आ पूछाय छे। तो याद राखजो मित्रों, आंध्र प्रदेश में आवेलू छे। शू आवेलू छे, कोलार सरोवर। अने हाँ मित्रों, अमे अनेक प्रकारना वीडियोनी सीरीज वाइज वीडियो बनावेला छे, तो ए न जोया होय तो तमे प्लेलिस्ट में जईने जोई लेजो। अने अमारी चेनल पर तमे जो नवा हो तो सब्सक्राइब न करी होय तो सब्सक्राइब पण करी नाखजो। आगळ वधीए मित्रों आपणे आपणा टॉपिक तरफ। तो 177मो प्रश्न आवी गयो, गोविंद सागर सरोवर कई नदी उपर आवेलू छे। तो मित्रों याद राखजो, गोविंद सागर सरोवर, फरीवार, कारण के आ पूछाय छे वारंवार। तो गोविंद सागर सरोवर ए कई नदी पर आवेलू छे, सतलज नदी अथवा तो सतलुज नदी पर आवेलू छे, याद रखजो। अने आ सतलुज नदी कया राज्य, एटले के गोविंद सागर सरोवर कया राज्य में आवेलू छे, आवुं पण पूछाय। तो हिमाचल प्रदेश राज्य। कयुं मित्रों? हिमाचल प्रदेश राज्य। अने सतलुज नदी अने बंध पूछाय अथवा तो गोविंद सागर सरोवर पूछाय। तो याद रखजो, सतलुज नदी, हिमाचल प्रदेश राज्य पूछाय छे, एटला माटे हुं वारंवार जोर देने बोलू छुं, जेथी करीने तमने अहीं ने अहीं 15 मिनिट में याद रही जाए, एटला माटे। तो गोविंद सागर सरोवर कई नदी पर आवेल छे, सतलुज नदी पर, हिमाचल प्रदेश राज्य। तो याद राखी लेजो। आगळ वधीए मित्रों, 178 नागार्जुन सागर सरोवर। नागार्जुन सागर सरोवर कई नदी पर आवेल छे? तो याद राखजो मित्रों, आ पण कृष्णा नदी पर आवेलू छे। फरीवार, नागार्जुन सागर सरोवर कई नदी पर आवेलू छे? तो कृष्णा, कई मित्रों? कृष्णा नदी पर आवेलू छे। शू आवेलू छे? नागार्जुन सागर सरोवर आवेलू छे। अने आ कृष्णा नदी कया राज्यमांथी पसार थाय छे? तो आंध्र प्रदेश राज्य। तो ऑब्वियसली आ मित्रों तमने समझाई जाए कि नागार्जुन सागर सरोवर ए कृष्णा नदी पर अने आंध्र प्रदेश जिल्लामां, आंध्र प्रदेश राज्यमां आवेलू छे। मित्रों याद रखजो, नागार्जुन सागर सरोवर कई नदी पर? कृष्णा नदी पर, अने आंध्र प्रदेश राज्यमां आवेलू छे। तो आवी रीते याद राखता जाजो। आगळ वधीए आपणे तो 179 निजाम सागर सरोवर। कयुं मित्रों? निजाम सागर सरोवर कई नदी पर आवेली योजना छे? तो मांजरा नदी। कई मित्रों? मांजरा नदी। अने आ मांजरा नदी कया राज्यमांथी पसार थाय छे? ऑब्वियसली आंध्र प्रदेश, तमे जाणो ज छो एना विशे। तो याद राखवू तमारे आमां के निजाम सागर सरोवर એ કઈ નદી ઉપર? માજરા નદી ઉપર। કયા રાજ્યમાં? તો આંધ્રપ્રદેશ રાજ્ય। તો આવી રીતે યાદ રાખતા જજો। આગળ વધીએ તો 180મો પ્રશ્ન આવી ગયો છે તમારી સમક્ષ, ગાંધી સાગર સરોવર કઈ નદી ઉપર આવેલું છે? તો ગાંધી સાગર સરોવર મિત્રો ચંબલ નદી, અને ચંબલ ક્યાંથી નીકળે છે? મધ્યપ્રદેશમાંથી। ફરી વાર મિત્રો હું રિપીટ એટલા માટે કરું છું કે યાદ જ રહી જવું જોઈએ અહીં ને અહીં। ગાંધી સાગર સરોવર કઈ નદી ઉપર આવેલું છે? તો ચંબલ નદી ઉપર આવેલું છે। અને કયા રાજ્યમાં? તો મધ્યપ્રદેશ રાજ્ય।
गांधी सागर सरोवर कई नदी पर छे तो चंबल नदी मध्य प्रदेश राज्य में। फरीवार गांधी सागर सरोवर चंबल नदी और मध्य प्रदेश। आगळ वधीए मित्रों तो हवे थियरी बेस प्रश्नों शुरू थई गया छे तो एने थोड़ुक डीप में चर्चा करिए। तो जैविक अने अजैविक पदार्थ गर्मी अने दबाणना लीधे परिवर्तन पामीने चोक्कस रासायणिक बंधारण धरावे छे तो आ पदार्थ ने शू कहे छे? याद राखजो मित्रों आने शू कहेवाय? खनिज कहेवाय। तमने आमा खनिजनी व्याख्या कोनी मित्रों? खनिजनी व्याख्या आपेली छे। फरी वार रिपीट करिए कारण के पूछाय छे। जैविक अने अजैविक पदार्थ गर्मी अने दबाणना लीधे परिवर्तन पामीने चोक्कस रासायणिक बंधारण धरावे छे आवा पदार्थोने शू कहेवाय छे? तो आवा पदार्थोने मित्रों खनिज कहेवामां आवे छे। यस तमे जाणो ज छो। आगळ वधीए तो 182મો प्रश्न आवी गयो छे। तो आ प्रश्नमां कंईक आवुं कहेवामां आव्युं छे, पृथ्वीना आंतरिक क्षेत्रोमांथी खनिजो शुद्ध स्वरूपे मळती नथी, तेमां अशुद्धिओ होय छे, जेने शुं कहेवामां आवे छे? तो जेने अयस्क कहेवामां आवे छे। फरीवार मित्रो, पृथ्वीना आंतरिक क्षेत्रमांथी खनिजो शुद्ध स्वरूपे मळती नथी, तेमां घणा प्रकारनी अशुद्धिओ रहेली होय छे, जेने आपणे अयस्कना नामे ओळखवामां आवे छे। अने अयस्क विषे पण तमे थोड़ुं डीपमां नॉलेज धरावता हो तो मने तमे कमेंट सेक्शनमां कमेंट करीने कही शको छो के अयस्कमां कया कया पदार्थो अने शेनो शेनो समावेश थाय छे, शेने शेने अयस्क तरीके ओळखवामां आवे छे, कारण के जीपीएससी लेवलनो क्वेश्चन पण आमांथी बनी शके छे एटला माटे। अने मित्रों हूँ तमने कहूँ छूँ, एक्जाम आवशे, तमे चिंता करो, मां आ कोरोनानी जे महामारी छे ए परिस्थितिने शांत पड़वा दो अने तमारी बधाज सपनाओ साकार थशे। अत्यारे तमने गोल्डन पीरियड कहेवाय, कारण के तमने आवो समय कोण आपे मित्रों? तमारे डीपमां नॉलेज भेगू करवानुं छे, जेथी करीने प्रश्न पूछे एटले तमने डायरेक्ट जवाब ज आवडवो जोईए। तो मेहनत कर्या करजो, बस बीजू कांई नहीं, अने अमारा विडियो जोया करजो। આગળ વધીએ, આપણે ક્યાં વહી ગયા હતા મિત્રો? 183મો પ્રશ્ન, ભારતમાં કેટલી જાતના વૃક્ષો થાય છે? પ્રશ્ન યાદ રાખજો મિત્રો, આ ફોરેસ્ટમાં પૂછાઈ ચૂકેલો પણ કહી શકાય। ભારતમાં કેટલી જાતના વૃક્ષો થાય છે? તો 5000 જાતના વૃક્ષો થાય છે મિત્રો, યાદ રાખજો। જેમાં કેટલા આવે? લીમડો, પીપળો, વડ, તમે જેટલા નામ બોલો એટલા ઓછા છે। 5000 વૃક્ષો છે મિત્રો, યાદ રાખજો આ, કારણ કે આવું પણ તમને ફોરેસ્ટ એક્ઝામમાં આંકડો પૂછાય છે એટલા માટે। આગળ વધીએ તો 184મો પ્રશ્ન આવી ગયો છે, વનસ્પતિની વિવિધતાની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન કેટલામું છે? તો વનસ્પતિની વિવિધતાની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન કેટલામું છે? 10મું છે મિત્રો। કેટલો મિત્રો? 10। બસ ફરીવાર, વનસ્પતિની વિવિધતાની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન કેટલામું છે? 10મું છે, યાદ રાખજો મિત્રો। આ ડીપમાં પ્રશ્ન કહી શકાય, કારણ કે ટેક્સ્ટ બુક આધારિત છે એટલા માટે। તો યાદ રાખવાનો આનો જવાબ 10મું સ્થાન છે, શ્યામા, વનસ્પતિની વિવિધતાની દ્રષ્ટિએ ભારતનું સ્થાન 10મું છે, યાદ રાખજો। આગળ વધીએ તો 185મો પ્રશ્ન તમારી સમક્ષ આવી ગયો છે, ક્યા જંગલો બારે માસ લીલા અથવા તો લીલું રહે છે? તો કયા મિત્રો? અંદમાન અને નિકોબારના લીલા જંગલો જે બારે માસ લીલા જ રહે છે। શા માટે મિત્રો? અંદમાન નિકોબાર તમે જાણો જ છો, તમે જો ભારતનો નકશો શાંતિથી નિહાળ્યો હોય, જોયો હોય, તો તમને યાદ છે કે સાઈડમાં બતાવે છે અને સાઈડમાં અંદમાન નિકોબાર ટાપુ આવેલો છે, જ્યાં પવન એટલે કે જ્યાં મોસમી પવન વારંવાર આવે છે અને વરસાદ લાવે છે, એટલા માટે આ અંદમાન અને નિકોબારમાં
બારે માસ લીલા જંગલો જોવા મળે છે. તો આ લીલા જંગલો પાછળનું એક રીઝન કહી શકાય, કારણ કે ત્યાં વરસાદનું પ્રમાણ વધારે છે અને એક ટાપુ છે એટલા માટે વરસાદ તો મિત્રો વારંવાર થતો હોય છે. એટલા માટે જ અહીં તમને એક ખ્યાલ હશે મિત્રો કે અંદમાન નિકોબારમાં એક આપણો ટાપુ ઉપર જ એક જ્વાળામુખી આવેલો છે. કયો મિત્રો? બેરન જ્વાળામુખી, જે હાલ સુષુપ્ત અવસ્થામાં છે. ત્યાં પર્વતો પણ વધારે છે, પર્વતોના કારણે જ પવન જતો નથી અને વાદળું બંધાય છે અને વરસાદ વરસી જાય છે, એટલા માટે ત્યાંના જંગલો લીલાછમ રહે છે. તો આનું એક રીઝન કહી શકાય, કારણ કહી શકાય કે શા માટે લીલા રહે છે, જેની મેં તમને વાત કરી દીધી. તો આ પણ એક યાદ રાખજો, ડીપમાં નોલેજ તરીકે તમારી સમક્ષ આવું હોવું જોઈએ. આગળ વધીએ તો સુંદરવન તરીકે જાણીતું બનેલું જંગલ કઈ નદીના મુખ ત્રિકોણ પ્રદેશથી બનેલું છે? તો સુંદરવન તરીકે મિત્રો જાણીતું બનેલું જંગલ એ કઈ મિત્રો કઈ નદીના ત્રિકોણ પ્રદેશથી બનેલ છે? તો કુદરતી રીતે બનેલું છે મિત્રો, ગંગા નદીના મુખ ત્રિકોણ પ્રદેશથી બનેલું છે. ફરીવાર, સુંદરવન તરીકે જાણીતું બનેલું જંગલ કઈ નદીના મુખ ત્રિકોણ પ્રદેશથી બનેલું છે? તો ગંગા નદીના મુખ ત્રિકોણ પ્રદેશથી આ સુંદરવનની રચના થઈ છે અને જ્યાં સુંદરી નામના વૃક્ષો થાય છે, જે હોડી બનાવવા માટે ઉપયોગી છે. બસ મિત્રો, આવું ઇન્ટરકનેક્ટેડ નોલેજ તમારી પાસે હોવું જોઈએ. જેમ કે આપણી સમક્ષ આ પ્રશ્ન છે, તો સુંદરવન તરીકે જાણીતું બનેલું જંગલ કઈ નદીના મુખ ત્રિકોણ પ્રદેશથી બનેલ છે? તો ગંગા નદી. તો ભારતની સૌથી લાંબામાં લાંબી નદી કઈ છે એનો પણ તમને ખ્યાલ હોવો જોઈએ. અને આ સુંદરવનમાં કયા વૃક્ષો થાય છે? તો સુંદરી નામના વૃક્ષો થાય છે. સુંદરી વૃક્ષનો ઉપયોગ હોડી બનાવવા માટે થાય છે. તો આવી રીતે મિત્રો ઇન્ટરકનેક્ટેડ યાદ રાખતું જવું. આગળ વધીએ, અણહેલવાડ પાટણ કઈ નદી કિનારે આવેલું છે? તો મિત્રો યાદ રાખજો, અણહેલવાડ પાટણ એ સરસ્વતી નદી કિનારે વસેલું છે. કઈ નદી મિત્રો? સરસ્વતી નદી કિનારે વસેલું છે. શું? અણહેલવાડ પાટણ, અને હાલ તે પાટણના નામે ઓળખાય છે. અણહેલ ભરવાડની યાદમાં અણહેલ ભરવાડની યાદમાં કોણ? યસ, તમે જાણો જ છો કોણ? વનરાજ દ્વારા એમના મિત્રની યાદમાં જ આ શહેર વસાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ તેને રાજધાની પણ બનાવવામાં આવી હતી. તો વનરાજ એટલે કોણ? તમે જાણો જ છો એના વિશે મારે ન કહેવું પડે, કારણ કે ઇતિહાસને તો તમે ઘોળી ઘોળીને પી ગયા છો એટલા માટે. તો વનરાજ દ્વારા આ અણહેલવાડ પાટણ કઈ નદીના કિનારે વસાવવામાં આવેલું? સરસ્વતી નદીના કિનારે. એટલે તમને આવું પણ પૂછાઈ શકે કે પાટણ કઈ નદી કિનારે આવેલું છે, કારણ કે આ એ જ પાટણ છે જેનું પુરાણિક નામ અણહેલવાડ પાટણ હતું. તો એ પણ સરસ્વતી નદીના કિનારે જ વસેલું છે. અને પાટણના શું વખણાય? પટોણા. યાદ રાખજો મિત્રો, હેમચંદ્રાચાર્ય કોના સમયમાં થઈ ગયા? તો સિદ્ધરાજ જયસિંહના સમયમાં થઈ ગયા. યાદ રાખજો કે હેમચંદ્રાચાર્ય કોના સમયમાં થઈ ગયા? તો સિદ્ધરાજ જયસિંહના સમયમાં હેમચંદ્રાચાર્ય થઈ ગયા હતા. ત્યારબાદ આગળ વધીએ તો સિદ્ધ હેમ શબ્દાનુશાસન ગ્રંથ લખનાર કોણ હતા? તો હેમચંદ્રાચાર્ય હતા. અને આ એ જ ગ્રંથ છે જે ગ્રંથને હાથીની અંબાડી ઉપર મોકલીને પૂરા પાટણ શહેરમાં ફેરવવામાં આવ્યું હતું અને એ હાથીનું નામ પણ પૂછાઈ ગયું, શ્રીકર હાથી. અને જ્યાં રાજા અને લખનાર બંને પગપાળા ચાલતા હતા, તો આ પણ એક વિશેષતા છે, એ પણ પૂછાઈ ગઈ. યાદ રાખજો મિત્રો, રાણી ઉદયમતીએ બંધાવેલ વાવનું નામ? તો રાણીની વાવ, જેને ક્યારે મિત્રો 2014માં શેમાં સ્થાન મળ્યું? વર્લ્ડ હેરિટેજમાં સ્થાન મળ્યું. આ રાણીની વાવની વાત કરીએ તો રાણી ઉદયમતીએ બંધાવેલી હતી. રાણી ઉદયમતી કોણ હતા? તો ભીમદેવ પ્રથમના પત્ની હતા. 2014માં એને વર્લ્ડ હેરિટેજમાં સ્થાન મળેલું છે. ત્યારબાદ 11મી સદીમાં બંધાવેલી આ વાવ છે. 2018માં સોની નોટ ઉપર, રૂપિયા સોની નોટને તમે આમ પાછળ ફેરવશો એટલે રાણીની વાવના તમને દર્શન થઈ જશે. યાદ રાખજો આ પણ. આગળ વધીએ તો કીર્તિ તોરણ. શું મિત્રો? કીર્તિ તોરણ ક્યાં આવેલું છે? તો વડનગર ખાતે. અને વડનગર ક્યાં આવેલું છે? મહેસાણા ખાતે. તો આ પણ યાદ રાખજો કે કીર્તિ તોરણ ક્યાં આવેલું છે? વડનગર ખાતે. અને વડનગર ક્યાં આવેલું છે? મહેસાણા ખાતે. આગળ વધીએ, ખેર વૃક્ષમાંથી શું બને છે?
તો ખેરના વૃક્ષમાંથી કાથો બને છે. શું બને છે? ખેરના વૃક્ષમાંથી કાથો બને છે. અને કાથો કયો? તમે જે લો પાનમાં ચોપડીને ખાતા હોય, જ્યારે ખાતા હોય એને ખ્યાલ હશે, તો આ ખેરના વૃક્ષમાંથી બને છે. શું બને છે? કાથો બને છે. ત્યારબાદ ચીડના રસમાંથી શું બને છે? તો ટર્પેન્ટાઇલ. શું બને છે મિત્રો? ટર્પેન્ટાઇલ એ શેમાંથી બને છે? ચીડના રસમાંથી બને છે. અને આ ફોરેસ્ટ લેવલના ક્વેશ્ચન કહી શકાય, કારણ કે આવા જ ફોરેસ્ટમાં પ્રશ્નો પૂછાય છે એટલા માટે. તો કાથો શેમાંથી બને છે મિત્રો? કાથો શેમાંથી બને? ખેરના વૃક્ષમાંથી. ચીડના રસમાંથી શું બને? તો ટર્પેન્ટાઇન બને છે. ત્યારબાદ અદાલતોમાં સૌથી નીચલી અદાલત કઈ છે? તો તાલુકા અદાલત એ અદાલતોમાં સૌથી નીચલી અદાલત છે, યાદ રાખજો, જેને ટ્રાયલ કોર્ટ પણ કહેવામાં આવે છે. ત્યારબાદ તાલુકા અદાલતમાં સેના દાવા સાંભળવામાં આવે છે? તો દીવાની દાવા તાલુકા અદાલતમાં સાંભળવામાં આવે છે. તો ફોજદારી ગુના ક્યાં સાંભળવામાં આવે? તો ફોજદારી ગુના એ જિલ્લા અદાલતમાં સાંભળવામાં આવે છે. યસ, પ્રશ્ન આવી ગયો, ફોજદારી દાવા ક્યાં સાંભળવામાં આવે છે? તો ફોજદારી દાવા જિલ્લા અદાલતમાં સાંભળવામાં આવે છે. ત્યારબાદ પોલીસવાળાની પ્રથમ જાણ થાય ત્યારે પોલીસ સ્ટેશનમાં ખાલી જગ્યા નોંધે છે? તો FIR, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. FIR નોંધે છે, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. પોલીસવાળાને પ્રથમ જાણ થાય કોઈ ગુના ત્યારે પોલીસ સ્ટેશનમાં શું નોંધાય છે? તો FIR નોંધાય છે. બાબર કયા વંશનો સ્થાપક હતો? તો બાબર મુઘલ વંશનો સ્થાપક હતો. કયા વંશનો? મુઘલ વંશનો સ્થાપક હતો. ત્યારબાદ પાણીપતનું પ્રથમ યુદ્ધ કોની વચ્ચે થયું હતું? તો બાબર વર્સસ ઇબ્રાહિમ લોદી વચ્ચે પાણીપતનું પ્રથમ યુદ્ધ થયું હતું. યાદ રાખજો, કારણ કે આ પૂછાઈ ગયું છે. પાણીપતનું પ્રથમ યુદ્ધ બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે થયું હતું 1526માં. 1526માં બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે પાણીપતનું યુદ્ધ થયું હતું. પ્રથમ તોપનો ઉપયોગ કરનાર કોણ છે? તો બાબર એ પ્રથમ તોપનો ઉપયોગ કરનાર એક વ્યક્તિ છે. પાણીપતનું યુદ્ધમાં એણે ઉપયોગ કર્યો હતો શેનો? તોપનો ઉપયોગ કર્યો હતો. તો મિત્રો, આજે આપણે 200 પ્રશ્નોની આ સિરીઝ પૂરી કરવાનો છે અને આજનો આ વિડીયોને અહીં વિરામ આપીએ છીએ. અને 200 પ્રશ્નો થઈ ચૂક્યા છે મિત્રો. તમે 200 પ્રશ્ન ન જોયા હોય ને તો આઈ બટનમાં જઈને જોઈ લેજો જ, કારણ કે એમાંથી મેં મોસ્ટ IMP પ્રશ્નો તારવેલા છે. અને હજી પણ આપણે આ સિરીઝને શરૂ જ રાખવી છે. બાકી આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને એક લાઇક આપવાનું ના ચૂકશો.